આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જ સયાજીગંજ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 149મી જન્મજયંતિ હોય તે નિમિત્તે જ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિપક્ષી નેતા અમીબેન રાવત સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી અને તેઓના સ્મરણોને યાદ પણ કર્યા હતા. આ દેશના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની આજે જન્મજયંતિ અને જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા ડેરીડેન સર્કલ સયાજીગંજ ખાતે સરદાર પટેલની પ્રતિમાને ફૂલહારને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલને આજે આખા દેશમાં લોકો યાદ કરે, એમનું યોગદાન આઝાદી પહેલાં આઝાદી પછી, એમાં બહુ મોટો સિંહ ફાળો એ સરદાર વલ્લભભાઈ પટેલનો હતો. જ્યારે પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન અને સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન અને આ લોકોએ જ્યારે આ દેશને આઝાદી પહેલાં અને આઝાદી પછી જે બનાવ્યો છે એ આપણે સૌ જાણીએ છીએ. ખાસ કરીને અમે કોંગ્રેસ પક્ષના અમને તો ગર્વ થાય, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન રહ્યા, ભારત રત્ન રહ્યા, લોખંડી પુરુષ તરીકે આપણે ઓળખીએ, પણ સાથે સાથે આ ગુજરાત રાજ્યના કોંગ્રેસના પ્રમુખ રહ્યા 25 વર્ષ સુધી, અને એ પક્ષના અમે સિપાહી છે એ વાતનો અમને ગર્વ છે. પરંતુ આજે જે કોર્પોરેશન દ્વારા જે સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ લોકોએ અહીંયા જે કાર્યક્રમ કર્યો, અમે જેવું કર્મચારીઓ જે હતા જેમને ટીશર્ટો પહેરાવી હતી, આજે જન્મજયંતિ તો સરદાર પટેલની છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આટલું મોટું સ્ટેચ્યુ બનાવ્યું છે, બહુ સારી વાત છે. તો પરંતુ જે ટીશર્ટો આ લોકોએ જે કર્મચારીઓએ પહેરી એમાં સરદાર પટેલનો ફોટો દેખાય પણ નહીં. પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીનો ફોટો લગાવવો જોઈએ, પણ મારો પ્રશ્ન એ છે કે શું સરદાર વલ્લભભાઈ પટેલનું કદ કરતાં દેશના પ્રધાનમંત્રી મુખ્યમંત્રીનું કદ મોટું છે કે એમના ફોટા મોટા મૂકવા પડે? સરદાર પટેલની વિચારોની વાત કરવાની, મહાત્મા ગાંધીના વિચારોની વાત કરવાની, પરંતુ એ વિચારોનો અમલ થતો નથી. કારણ કે હમણાં પણ તમે જુઓ અહીંયા જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા છે એનો કલર આખો લીલો પડી ગયો. એટલે આ લોકો કેટલું ધ્યાન રાખતા હશે મૂર્તિનું પણ, જો મૂર્તિનું ધ્યાન નથી રાખતા તમને વિચારોનું શું ધ્યાન રાખે? એટલે આ પણ એક બહુ અમને દુઃખ થાય કે આવા ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલ તમે કરો જ છો કાર્યક્રમ, અને કોર્પોરેશન જે પ્રજાના પૈસે કામ કરીને પ્રોગ્રામ કરો છો ને, તો પછી એ પ્રોગ્રામમાં સરદાર વલ્લભભાઈ પટેલ જે નાયબ વડાપ્રધાન રહ્યા એમનો ફોટો મોટો લગાવવો જોઈએ? પણ અમને આપણે સૌ જાણીએ છીએ કે ફોટા તો એમના પક્ષમાં કોના મોટા હોય છે અને કોના નાના, અમને કોંગ્રેસ પક્ષ એનાથી ફરક નથી પડતો, પરંતુ કોર્પોરેશનનો કાર્યક્રમ હતો અને એમાં સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો મોટો રાખવો જોઈએ, એ એક માન સન્માન એમને મળવું જોઈએ. બાકી અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે અમને ગર્વ છે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને અમે પક્ષના સિપાહી છે, આજે એમને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અમે એમને સશત નમન કરીએ છીએ અને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ. આજે મહાન વિભૂતિ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે, પણ એની સાથે સાથે માનનીય સન્માનનીય આદરણીય સ્વર્ગીય ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ છે, જેને વિરોધ પક્ષે દુર્ગાનો રૂપ આપેલો એની કોઈ જગ્યા પર કશું દેખાતું નથી. સવાલ એ છે કે 562 રજવાડા વગર ગોળીએ ભેગા કરનાર સરદાર વલ્લભભાઈ પટેલ, જેમને સત્યાગ્રહમાં લોખંડી પુરુષનો બીડું મળેલું, જે નાનપણથી જ ક્રાંતિકારી હતા, સ્કૂલમાં શિક્ષકો ચોપડીઓ વેચતા હતા, એનો વિરોધ કરી અને સાચી કિંમતમાં છોકરાઓને ચોપડી મળે એ એમનો પહેલો આંદોલન હતો. જિંદગીમાં બહુ સહન કર્યું, પૈસા ના હોવું, ભણવાની તાકાત ના હોય, પણ ગાંધીજીથી પ્રેરિત થઈને એ સ્વતંત્રતા આંદોલનમાં જોડાયા અને દેશ આઝાદ થયું ત્યારે એમને હોમ મિનિસ્ટર અને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બનાવીને જ્યારે સરકારે મૂક્યું ત્યારે એમને 600 રડવાડા ભેગા કરવાને અને અખંડ ભારત બનાવવાનું જે કાર્ય કર્યું છે, અને એવા તો ઘણા કાર્યો છે, પણ મને એવું લાગે છે કે એ એપીએમસીની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છેલ્લા 17 વર્ષથી પતરાની અંદર બંધ છે, તો એનું અનાવરણ કેમ નથી કરતા ભાઈ? બીજી બાજુ ઇન્દિરા ગાંધી, જેને આ પાકિસ્તાનના બે ટુકડા કર્યા, રહેનું ઘર, બેંકોનું રાષ્ટ્રીયકરણ, ગરીબો માટે શું નહીં કર્યું એને યાદ નહીં કરવાનું? સત્તા પર બેઠેલા લોકો અને સત્તા ચલાવતા લોકોને સમજવું જોઈએ કે જે દેશ માટે સમર્પિત થયા છે
જે લોકો આ દેશને અખંડ બનાવવામાં સમર્પિત થયા છે એની એની પુણ્ય એની જન્મજયંતિના દિવસે આ બધા બનિયાન પહેરીને આવ્યા હતા ટી શર્ટ એની અંદર કોનો ફોટો હતો કોની જન્મજયંતિ છે ભાઈ એડવર્ટાઇઝમેન્ટ નહીં કરો અમુક લોકો જે પહેરીને આવ્યા હતા ને એમના હાકો જ આપી દો ને વારંવાર ખાલી કોંગ્રેસને એટલું જ નહીં આવડ્યું કે સબ કુછ સીખા હમને ના સીખી હોશિયારી આ એડવર્ટાઇઝમેન્ટ કરતાં કોંગ્રેસને નહીં આવડ્યું કોંગ્રેસે બધું બહુ કર્યું છે આ દેશમાં આવા વિભૂતિઓ કોંગ્રેસના શાસનમાં વિભૂતિઓ હતા ભણેલા ગણેલા કરોડોપતિ ગાંધીજીની આઝાદીની મુવમેન્ટથી પ્રેરિત થઈને જોડાયા હતા જબરજસ્તી લઈને નહોતા આવ્યા એટલે જે વિભૂતિએ સમર્પણ થયા છે એમને બરાબર યાદ કરો એડવર્ટાઇઝમેન્ટ નહીં કરો આજના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલને અને ઇન્દિરા ગાંધીને નમન કરું છું અને એમના બતાવેલા રાસ્તા ઉપર અને એમની વિચારધારા ઉપર આગળ વધવાની કોંગ્રેસના જે પ્રયાસો છે ગમે તેટલું કરી લે આખરે જીત લોકોની થવાની છે સચ્ચાઈની જીત થવાની છે અને કોંગ્રેસ પાર્ટી લોકોની જોડે હંમેશા રહેવાની છે અને આ દેશની અંદર જ્યાં જ્યાં પણ દેશ માટે ખરાબ થશે કોંગ્રેસ પાર્ટી એના માટે લડાઈ લડશે ચાહે એ બંધારણ હોય ચાહે ગમે તે હોય કોંગ્રેસ પાર્ટી કદાપી ઝૂકી નથી ઝૂકવાની નથી આ લડાઈ ચાલુ રહેશે અને આ દેશની સાચી દિશામાં લડવાનું જો કામ હશે કરવાનું કામ હશે એ કોંગ્રેસ પાર્ટી કરશે આજના દિવસે એટલું જ જય હિન્દ જય ભારત